राज्य में व्याजखोरी धंधो करता लोकोनी हवे खैर नहीं। पोलीसे व्याज रूपया आपी लोकोने लूंटता व्याजखोरो विरुद्ध गाळियो कस्यो छे। व्याजना विषचक्र में फसावता लोकोने पकड़वा शुरू कर्यु छे अभियान। गुजरात में अनेक वार व्याजखोरोना त्रासनी आपघातनी घटना सामे आवे छे। आ तरफ हवे गुजरात पोलिस पण व्याजखोरो सामे एक्शन मोड में आवी गई छे। हवे व्याजनी मायाजाळ में फसावती टोळकीनी खैर नथी। व्याजना विषचक्रमांथी सामान्य प्रजाने मुक्त करावा पोलीसे विशेष ड्राइव चलावी रही छे, जे अंतर्गत सूरत सचिन जीआईडीसी पोलिस अने सचिन पोलिसे व्याजखोरो सामे 11 गुना नोंध्या छे अने 14 लोकोने जेलना सळिया पाछळ धकेली दीधा छे। खरेखर व्याजखोरोना जे लोको भोग बनेला छे एवा इस्मो नो संपर्क करी तेओने पूरो विश्वास आपता तेओने हिम्मत आवता सचिन जीआईडीसी पोलीस स्टेशन में कुल 11 फरियादीओए पोते जे पैसा व्याजे लीधेला एनो ऊंचो व्याज चूकवू पड़ेलू छे ए बाबते अने हजु पण वधु व्याज मांगे छे ते बाबतना 11 केसो करवामां आवेला छे। पोलिस कस्टडी में उभेला शख्सो नाना धंधार्थियों ने महीने 15% व्याजे रूपया आपता अने त्यारबाद परेशान करता हता। जो 10,000 व्याजे लीधा होय तो व्याजपेटे रूपया 2,000 पहलेथी ज कापी लेता, त्यारबाद रोजे रोज व्याज वसूल करता हता अने जो व्याजना रूपया न आपे तो धाक धमकी आपीने हैरान करता। पोलिसे आमा नाना धंधार्थियों शाकभाजीनी लारीवाळा अने कटलरी वेचता लोकोने व्याजना विषचक्रमांथी छोड़ाव्या छे। पोलिसे व्याजखोरो पासेथी कोरा चेक्स, डायरीओ, लखाणो सहितना डॉक्यूमेंट्स कब्जे कर्या हता। એટલે કે આઈ ડિવિઝન વિસ્તારમાં ટોટલ 14 વ્યાજખોરો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે। આ બાબતે આરોપીઓને ડિટેન કરવામાં આવેલા છે। આ તરફ હવે રાજકોટમાં પણ પોલીસે વ્યાજખોરો સામે લાલ આંક કરી છે। માત્ર એક જ દિવસમાં ડીસીપી ઝોન 1ના વિસ્તારમાં વ્યાજખોરો વિરુદ્ધ 7-7 જેટલા ગુના દાખલ થયા છે, જે પૈકી ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં 4 જેટલા ગુના, બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 2 જેટલા ગુના, જ્યારે કે થોરડા પોલીસ સ્ટેશનમાં 1 ગુનો દાખલ થયો છે। પોલીસ તપાસમાં કેટલાક નાના નાના ફેરિયાઓ પણ વ્યાજખોરનો શિકાર બન્યા હોવાની ઘટના સામે આવી છે। અમે ગઈકાલે ઝોન 1ના 6 પોલીસ સ્ટેશનોમાં કુલ 7 ગુના દાખલ કરેલ છે, જેમાં ભક્તિનગરમાં 4, થોરાળામાં 1 અને બી ડિવિઝનમાં 2 ગુના દાખલ કરેલ છે। ગઈકાલથી જ ડ્રાઈવ ચાલુ થયેલ છે, હજી આ ઝુંબેશ ચાલુ રહેવાની છે। આ તરફ હળવદના નવા માલિયાણા ગામના પરિવારે રાજ્યપાલને પત્ર લખી ઈચ્છા મૃત્યુની માંગ કરી છે। વ્યાજખોરોના ત્રાસથી પિતાએ આત્મહત્યા કર્યા બાદ ફરિયાદ ન નોંધાતા આખાય પરિવારે મોત માંગ્યું। સુસાઇડ નોટમાં વ્યાજખોરોનો ઉલ્લેખ કર્યો હતો, પણ હજી સુધી એફએસએલનો રિપોર્ટ ન આવ્યો હોવાથી કોઈ ફરિયાદ ન નોંધાતા પરિવારના 8 સભ્યોએ ઈચ્છા મૃત્યુની માંગ કરી છે। મારા પપ્પાને વારંવાર ધમકી આપવાથી મારા પપ્પાને મરવા સુધી મજબૂર કરેલ છે અને મારા પપ્પાએ તેનાથી આપઘાત કરેલ છે અને એના માટે અમે ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન 3-4 વાર ગયા, પણ હજી સુધી અમારી કોઈ ફરિયાદ દાખલ કરેલ નથી। જો અમે અમને ન્યાય નહીં મળે તો રાજ્યપાલ સમક્ષ અમે ઈચ્છા મૃત્યુની માંગ કરેલ છે। આવી ઘટનાઓને રોકવા જ પોલીસે 31 જાન્યુઆરી સુધી વ્યાજખોરો સામે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં ગેરકાયદે રીતે નાણા વ્યાજે આપનારા, ખોટી રીતે રંજાડનારા શખ્સો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે। ત્યારે હવે વ્યાજના વમણમાં ફસાયેલા લોકોને પણ ડર્યા વગર બહાર આવી ફરિયાદ કરે અને પોલીસને મદદ કરે તો અનેક લોકોની જિંદગી બચી જાય।